નોર્મલી બટેટાવડા અને ફરાળી બટેટાવડા તો આપણે બધા બનાવીએ છીએ, પણ કિચન સિરીઝમાં આજે આપણે બનાવશું શક્કરિયાનો ઉપયોગ કરી અને બટેટાવડા. આ બટેટાવડા ફરાળમાં ઉપયોગ લઈ શકાય છે, પણ સાથે સાથે આ બટેટાવડાનું પડ આપણે એવી રીતે બનાવશું કે જે ઉપરથી થોડું ક્રિસ્પી થાય, સાથે અંદરથી સોફ્ટ પણ હોય અને એ સાથે બિલકુલ તેલ ભરાયા વગરનું બને. તો આ બટેટાવડાની રેસીપી જોતાની સાથે સાથે તમારે કોમેન્ટ બોક્સમાં લખી અને એ પણ કહેવાનું છે કે શક્કરિયાનો ઉપયોગ કરી અને શિવરાત્રિમાં તમે કઈ કઈ અલગ ફરાળી વાનગી બનાવો છો. સાથે જ અમારી ચેનલ છે ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે ને તે પ્રેસ કરી દેજો, જેથી આવનારા દરેક વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. તો ચાલો આજે શક્કરિયાના ફરાળી બટેટાવડા બનાવીએ. શક્કરિયાના બટેટાવડા બનાવવા માટે અહીં 3 મીડિયમ સાઇઝના શક્કરિયાને લઈશું, જેનું વજન લગભગ 250 ગ્રામ છે. અહીં મેં આ 3 શક્કરિયાને કુકરમાં 5 સીટી કરી અને બાફી લીધા હતા. ત્યાર પછી તેની છાલ પણ ઉખાડી લીધી છે. હવે અહીં મીડિયમ સાઇઝની ખમણી વડે આ બાફેલા શક્કરિયાને ખમણી લઈશું. અહીં આ રીતે શક્કરિયા ખમણવાનું કારણ એ છે કે શક્કરિયામાં ક્યારેક અંદર રેસા પણ હોય છે, તો આ રીતે ખમણવાથી શક્કરિયામાં રેસા છે ને તે ઉપરથી અલગ થઈ જાય છે અને નીચે શક્કરિયાના રેસા વગરનો સ્મૂધ માવો મળે છે. અહીં આ રીતે લગભગ બધા શક્કરિયા ખમણી લેવાના છે અને ઉપરની સાઈડથી થોડા માવા સાથેના રેસા રહે ને તે અલગ કરી નાખવાના છે. બધા શક્કરિયા ખમણી અહીં સ્મૂધ માવો બની ગયો છે. તો હવે આ 3 શક્કરિયાના માવામાં એક બાફેલું બટેટું મેશ કરી અને ઉમેરી દેવાનું છે. પણ આ શક્કરિયાના બટેટા વડામાં હંમેશા શક્કરિયાનું પ્રમાણ વધારે જ રાખવાનું હોય છે, જેથી તેની સાથે એક અલગ જ મીઠાશ સાથે સ્વાદિષ્ટ શક્કરિયાના બટેટા વડા બને. હવે બધા મસાલો પણ કરી લઈશું. તો પ્રથમ આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. અહીં ફરાળી વડા છે માટે લાલ મરચું પાવડર નથી ઉમેરવાનું, જેથી તીખાશ પસંદ હોય ને તે પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. સાથે સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. તેની સાથે થોડા કાજુના ટુકડા અને કિસમિસ પણ ઉમેરશું. ફરાળી બટેટા વડા જ નહીં, પરંતુ નોર્મલ બટેટા વડામાં કાજુ અને કિસમિસ ઉમેરીએ ને તો બટેટા વડામાં તેનો સ્વાદ બહુ જ અલગ અને સરસ લાગે છે. સાથે 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરશું અને હવે અડધા લીંબુનો રસ પણ નીચવી લેવાનો છે. લીંબુનો રસ નીચવાઈ જાય ને એટલે હવે ચમચા વડે બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું, જેથી શક્કરિયા સાથે બટેટા અને બધો મસાલો છે ને તે વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય. અહીં હવે બધું સરસ મિક્સ થઈ ગયા પછી મસાલો તૈયાર થઈ ગયો છે. તો બનેલા મસાલામાંથી થોડો મસાલો હાથમાં લઈશું અને આ રીતે એકદમ સરસ ગોળ બોલ બાળી લઈશું. મસાલાનો એક બોલ વળી અને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ડીશમાં રાખી દઈશું. આ જ રીતે બનેલા મસાલામાંથી મેં અહીં મીડિયમ સાઇઝના ફરાળી બટાટાવડા માટેના બોલ બનાવ્યા છે. તમે તમારી પસંદગી પ્રમાણે નાની કે મોટી સાઇઝના બોલ બનાવી શકો છો. અહીં બધા મસાલામાંથી બોલ વળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે ફરાળી વડાના ઉપરના લેયર બનાવવા માટેનું બેટર તૈયાર કરી લઈએ, જેના માટે 1 કપ સિંગોડાનો લોટ એક પોળા બાઉલમાં ઉમેરી દઈશું. તેની સાથે 1/8 કપ સામાને લઈ મિક્સરમાં ક્રશ કરી અને એકદમ ઝીણો પાવડર બનાવી લીધો છે, તો તે પણ ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું અને સાથે 1 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દેવાનું છે. તેલ ઉમેરાઈ જાય ને એટલે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ ફરાળી વડા માટેનું બેટર તૈયાર કરી લેવાનું છે. ફરાળી બટેટા વડા હોય કે બીજા કોઈ પણ વડા બનાવીએ ને ત્યારે ઘણાને એવી ફરિયાદ હોય છે કે સિંગોડાના લોટ કે પછી રાજગરાના લોટનું બેટર વડાના ઉપરના પડ માટે બનાવીએ ને તો વડામાં તળ્યા પછી ખૂબ જ તેલ ભરાઈ જાય છે. તો તમે ઉપરના લેયર માટે સિંગોડા કે રાજગરાનો કોઈ પણ લોટ વાપરો, પણ તેમાં આજે આપણે એટલે સામાઓને પીસી અને પાવડર કરી ઉમેર્યો છે. સામાનો પાવડર ઉમેરવાથી 2 ફાયદા થાય. એક તો એ કે ઉપરના લેયરના બેટરમાંથી ફરાળી વડામાં તેલ બિલકુલ નહીં ભરાય, જે તમે બટેટા વડા બનશે ને તે પછી જોઈ શકશો. અને બીજો ફાયદો એ થાય કે ફરાળી વડાનું પડ છે ને તે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થશે. અહીં પાણી ઉમેરતા જઈ મિક્સ કરતાં કરતાં આપણે ફરાળી વડા માટે બેટરમાં જોઈએ ને તેવી કન્સિસ્ટન્સી આવી ગઈ છે. અહીં આ બેટર એકદમ વધારે પતલું પણ નહીં અને એકદમ થીક પણ નહીં તેવું રાખ્યું છે. બેટર બની જાય ને એટલે હવે બનેલા વડાના બોલમાંથી એક બોલ લઈને બનાવેલા બેટરમાં ઉમેરી દઈશું અને બેટર વડે બધી સાઈડ કવર કરી લેવાનું છે. હવે ફરાળી વડાને ગેસ મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા તેલમાં ઉમેરી દઈશું. આ જ રીતે વાળેલા વડાને બેટરમાં ઉમેરી કવર કરતા જવાના છે અને પાડતા જવાના છે. અહીં મેં ટોટલ 5 થી 6 બટેટા વડા તેલમાં તળવા માટે પાડ્યા છે. વડા પાડ્યા પછી અડધી મિનિટ સુધી તળાયા ને હવે તેની સાઈડ ચેન્જ કરશું. અહીં સ્ટીલની કઢાઈ છે માટે વડા સહેજ ચીપક્યા હોય ને તેવું લાગે છે, પણ જરા એવા ઝારાથી ટચ કરવાથી તે તુરંત જ સાઈડ ચેન્જ થઈ અને ઉપર આવી જાય છે.
તો બધા વડાની સાઈડ ચેન્જ કરતા જઈ અને વડાને 2 થી 2.5 મિનિટ સુધી તળશું, જેથી ઉપરથી પડ ક્રિસ્પી થઈ જાય. સતત સાઈડ ચેન્જ કરતા જઈને તળતા હવે ફરાળી વડાનું ઉપરનું ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરનું લેયર તૈયાર થઈ ગયું છે. અને આ વડા છે ને તે એકદમ ક્રિસ્પી અને તેલ ભરાયા વગરના કોરા દેખાઈ રહ્યા છે. તો આ જ રીતે બાકી રહેલા વડા પણ તેલમાં પાડી દઈશું અને તેને તળી લેવાના છે. બીજી વખત પણ વડા તળાઈ જાય ને એટલે આ તળેલા બટેટા વડા છે ને તે બહાર કાઢી એને એક ડીશમાં લઈ લેવાના છે. અહીં ક્રિસ્પી તેલ ભરાયા વગરના શક્કરિયાના બટેટા વડા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે ડીશમાં પ્રથમ આદુ, લીલા મરચાં અને કોથમીરની ચટણી પીરસી લઈશું. તેની સાથે ગરમા ગરમ શક્કરિયાના ફરાળી સ્વાદિષ્ટ બટેટા વડા પણ પીરસી લઈશું. ફરાળી શક્કરિયાના બટેટા વડા પીરસાઈ જાય ને એટલે એક વડાને લઈ અને જોશું. જુઓ, ઉપરથી પડ એકદમ કોરું રહ્યું છે, હાથમાં ક્યાંય પણ તેલ નથી ચીપકતું. અને બટેટા વડાના 2 ટુકડા પણ કરશું ને તો ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી સોફ્ટ અને તેલ ભરાયા વગરના શક્કરિયાના આ ફરાળી બટેટા વડા બની અને તૈયાર થઈ ગયા છે. તો આ શિવરાત્રિમાં બીજી ફરાળી વાનગી સાથે શક્કરિયાના આ બટેટા વડા જરૂરથી બનાવજો. એક અલગ જ સ્વાદ સાથે ખૂબ સ્વાદિષ્ટ આ શક્કરિયાના ફરાળી બટેટા વડા બધાને ચોક્કસ ભાવશે જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો. તેની સાથે અમારી રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો, જેથી શિવરાત્રિમાં આ રેસીપી બધાને ઉપયોગમાં આવે. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.